ન્યૂ વિકાસ કંપનીનું આ કુટી મશીન વેચવાનું છે। આ મશીનની મદદથી તમે પશુઓનો જે ઘાસચારો હોય તેનું કટિંગ કરી શકો છો। ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો સારો લાગે તો લાઇક શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો। ન્યૂ વિકાસ કંપનીનું આ કુટી મશીન છે, જેમાં ઘાસચારો હોય છે જે પશુઓનો તેનું કટિંગ કરવામાં આવે છે। તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, લાઈવ ડેમો પર બતાવવામાં આવેલો છે। જુવાર, બાજરી, મકાઈ વગેરે જે હોય છે તેની કુટી થઈ જાય છે, એકદમ બારીક કરી નાખે છે, કાપી નાખે છે કોઈ પણ ઘાસચારાને। વિડીયોની અંદર તમને ડેમો બતાવવામાં આવેલો છે। મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ મશીન છે। આખું કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। રૂબરૂ સ્થળ ઉપર જઈ આ મશીન રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલાં આ મશીનના માલિકનો અમરસિંહનો કોન્ટેક કરી લેજો। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે આ કુટી મશીન, અને આખું નવું જ છે, સાવ ઓછું વાપરેલું છે। કંપનીનો કલર છે। કિંમત 1,85,000 અંદાજિત। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। આ મશીન લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો આણંદ અને અજરપુરા ગામે જોવા મળશે। મશીન લેવું હોય તો અમરસિંહના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં નંબર મળી જશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે, મને હાઈ લખી મેસેજ કરી દેજો। યુટ્યુબ ચેનલની મારા હું તમને લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી આ મશીન લઈ શકશો। વિડીયોની નીચે અમરસિંહ નામ હશે, 98798 વાળા નંબર ઉપર ફોન કરી તમે આ મશીન લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।